જય ગિરનારી મિત્રો મિત્રો શરદી અને ઉધરસ આ બંને ઉપર અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ તમને જણાવવાનો છું અને આ પ્રયોગ એવો હશે કે તમે ઘરે જ રહી અને સામાન્ય રીતે તમે જ તમારા ડોક્ટર બની અને 2 થી 5 દિવસમાં શરદીનો સાવ નાશ કરી દેશો। જો શરદીને છે ને મિત્રો સમજવાની જરૂર છે, બરાબર। એની આખી થિયરી તમે સમજી જાવ ને તો એને નાશ કરવો હાવ હેલો છે। શું છે આપણે થોડુંક વિસ્તારથી હું તમને સમજાવું પણ ખૂબ મજા આવશે, બરાબર। પેલું કે શરદી થાય એટલે આપણે તરત શું કરીએ, ડોક્ટર પાસે જઈએ, અથવા હવે તો ડોક્ટર પાસે ન જતા મેડિકલમાં જઈ દવાની ટીકડી લઈ ખાઈ લઈને શરદીને દબાવી દઈએ। આ જે શરદી તમે દબાવીને એને એ ફરીથી પાછો ઉથલો મારે, 1 મહિનો 1.5 મહિનો 2 મહિના પછી ફરી પાછી થાય, બરાબર। પાછી તમે આવું કર્યા રાખો, પણ તમને વિચારો કે શરીરમાં જે શરદી થઈ છે એ શરીર છે એમાં જે કચરો છે એને બહાર કાઢવા કોશિશ કરે છે, તમે એને દબાવી દો છો। આવું ક્યારેય કરવું નહીં। પહેલી વસ્તુ આ। હવે આપણે થોડુંક સમજીએ કે શરદી થાય તો એના લક્ષણો શું હોય, શું ખાવું શું ન ખાવું અને દવા શું આયુર્વેદ પ્રમાણે, બરાબર। આ બધી વસ્તુ ડિટેલમાં હું તમને સમજાવું, ધ્યાનથી સાંભળજો, બરાબર। લક્ષણો શું હોય છે શરદીના, તો આપણે બધાને ખબર, જો અત્યારે આ સિઝન છે, 2 ઋતુ ભેરી થઈ, તમને ખબર હશે, બરાબર। શિયાળો અને ઉનાળો। સવારમાં થોડીક ઠંડી લાગે, સાંજે ઠંડી લાગે, પણ બપોર પછી તમને ખબર ખૂબ પુષ્કળ ગરમી પડે। હમણાં આવી 2 ઋતુ જ્યારે ભેરી થાય ને એટલે ગળામાં બળતરા થાય, ગળામાં ખંજવાળ આવે અથવા તો ગળામાં બળતરા થવા માંડે, ગળું બરે, બરાબર, આવું લાગે। અથવા તમે પાણી અથવા થૂક ઉતારો ને તોય તમને આમ ડૂસ લાગે, કાંઈ બળે એવું લાગે, એટલે તમને સમજી લો કે શરદી થવાની છે। બીજું આ શું, ક્યારેક માથું પણ દુખે છે, સાથે આંખો દુખે, આંખોમાં બળતરા થાય, આંખોમાંથી પાણી જાય, આવું ઘણાને અલગ અલગ લક્ષણો હોય છે, બરાબર। આવું થાય ત્યારે પણ તમારે સમજી જવું હવે શરદીની શરૂઆત થવાની છે। પછી બીજું કે આપણા જે કાકડા હોય એની પાસે પણ વધારે એની બળતરા થાય, આવા સામાન્ય લક્ષણો આપણે જોવા મળે છે મિત્રો। આવા સામાન્ય લક્ષણો જોવા મળે એટલે તમારે આપણે સમજી જઈએ કે હવે મને શરદી થવાની। તો આ શરદી થવાની હોય તો આપણે કોઈ પ્રકારની દવા મેડિકલમાંથી લીધા વગર ઘરે જ આસાનીથી આને મટાડવાની છે, બરાબર। હવે પહેલી વસ્તુ તમારે શું કરવાની, આ પહેલી વસ્તુ કહી દઉં કે તમને જ્યારે આવી શરૂઆત થાય એટલે તમારે એના કોગળા કરવાના છે શરૂઆતમાં, દિવસમાં 3 વાર। હવે શેના કોગળા કરવા, મીઠું અથવા ચાની ભૂકી અથવા તો ત્રિફળા, બરાબર। જો સૌથી શ્રેષ્ઠ ત્રિફળા છે કોગળા કરવામાં, એ ન મળે તો ચાની ભૂકી, અને એ ન મળે તો મીઠું, આ તો હોય જ છે, આ 2 તો વસ્તુ આપણા ઘરમાં। હવે એમાં 1 ગ્લાસ પાણી મૂકવાનું, એમાં અડધી ચમચી તમે છે ચાની ભૂકી નાખી એને ઉકાળી ફૂલ ગાળી અને પછી કોગળા કરો। દિવસમાં 2 થી 3 વાર આવા કોગળા કરો એટલે એક જ દિવસમાં તમારે જે આ ગળું બળવાની જે શરૂઆત થઈ હતી એમાં ઘણો બધો રાહત થઈ જાય। પેલું આ કામ કરી લીધું। હવે જો આપણે એ જે કચરો છે એને બહાર કાઢવો છે, અંદર જે કફ થયો ને બહાર કાઢવો, એને દબાવી નથી દેવો, એટલે આ પ્રોસેસ હું તમને બહાર કાઢવાની બતાવું છું, બરાબર। ફરી વાર પાછો ન થાય ને એ આપણે ધ્યાન રાખવાનું છે, બરાબર। હવે શું ખાવું મિત્રો, એક ખાસ વિનંતી છે, વિડીયો સારો લાગે તો એક લાઈક આપજો, એવી ખૂબ મહેનત કરીએ છે તમારા માટે। ચેનલમાં નવા હોય, આવા જ અનુભવશીલ પ્રયોગો જોવા હોય, જાણવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર। ખૂબ ખૂબ આભાર। શું ખાવું, સોરી, પહેલા શું ન ખાવું, બરાબર। તો ખાસ મહત્વની બાબત છે કે દૂધ અને દૂધની બનાવટ ન ખાવી। દૂધ છે ને એ શરદી ઉધરસમાં કફ વધારે છે, બરાબર। તમે નાના બાળકને ઘણી વાર અખતરો કહેજો, દૂધ વધારે પીતો અને કફ વધારે થતો હોય છે, બરાબર। એટલે દૂધ અને દૂધની બનાવટ આપણે ન ખાવી, દૂધની કોઈ પણ પ્રકારની બનાવટ ન ખાવી। મિત્રો ત્રીજી વસ્તુ એવી છે કે દળેલા લોટની આઈટમ ન ખાવી, મતલબ રોટલા ઓછા ખાવા અથવા સાવ ન ખાવા 1-2 દિવસ પૂરતા, બરાબર। આ એટલે એક કફને વધારનારા છે, એટલે એવી વસ્તુ ન ખાઈએ તો ખૂબ સારું। શું ખાવું, તો કે પપૈયું શ્રેષ્ઠ છે, બરાબર। ફળમાં શરદી ઉધરસ સમયે, બરાબર, કફ સમયે પપૈયું શ્રેષ્ઠ છે। દાડમના દાણાનો રસ એમાં થોડીક સૂંઠ નાખી અને પીવામાં આવે તો એ પણ બેસ્ટ રહેશે મિત્રો। ત્રીજી વસ્તુ છે મગનો સૂપ। મગનો સૂપ છે એ સાજા માણસ માટે પણ સારો અને માંદા માણસ માટે પણ સારો, એટલે મગનો સૂપ છે બેસ્ટ। ખીચડી ખાઈ શકો, બરાબર। ખીચડીમાં ચોખાનું પ્રમાણ ઓછું રાખવું, દાળનું પ્રમાણ વધારવું, 2:1 કરી અને ખીચડી તમે ખાઈ શકો, અને દાળ ભાત પણ ખાઈ શકો। રોટલી 1-2 દિવસ જો ઓછા ખાઓ અને એવું લાગે તો ભાખરી ખાવાનું, પણ આવી રીતે કોમ્બિનેશન કરી અને જો જમવાનું રાખો તો કફનું પ્રમાણ આપણા શરીરમાં ઓછું થાય
બરાબર. અને આપણે જે આ દવા કરી એનાથી કફ નીકળી જાય એટલે તરત શરદી ઉધરસમાં રાહત થઈ જશે. બરાબર. હવે આ એટલું જોઈ લીધું. હવે છેલ્લો વસ્તુ છે ઉપાય, અને શ્રેષ્ઠ ઉપાય આપું છું, શ્રેષ્ઠ અને સહેલા. બરાબર. પહેલી વસ્તુ છે શીતોપલાદી ચૂર્ણ. આ ગમે તે ગાંધીની દુકાને મળી જશે. અને મિત્રો આ શીતોપલાદી ચૂર્ણનું કામ શ્રેષ્ઠ છે શરદીમાં. અહીંયા ફોટો પણ હું તમને મૂકી દઉં છું. શીતોપલાદી ચૂર્ણમાં શું કરવાનું હવે એ ખાસ ધ્યાનથી સાંભળજો. હવે હા મિત્રો, હવે શીતોપલાદી ચૂર્ણનું શું કરવાનું છે એ ખાસ ધ્યાનથી સાંભળજો. અડધી ચમચી શીતોપલાદી ચૂર્ણ લઈ લેવાનું છે. બરાબર. હવે અડધી ચમચી લીધા પછી એક વાટકીમાં નાખી લેવાનું. એમાં 1 થી 1.5 ચમચી મધ, શુદ્ધ મધ હોવું જોઈએ, શુદ્ધ મધ નાખી એને મિશ્રણ કરી નાખવાનું, વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. પછી તમારે એ જે ચાટણ, એને ચાટણ કહેવાય, ચાટવાનું. ચાટણ બની ગયું છે ને એને તમારે દિવસમાં 8 થી 10 વાર ચાટવાનું છે. દાખલા તરીકે ઓફિસમાં તમે કામ કરો છો, કલાકે 1 વાર ચાટી જવાનું, અથવા ઘરે છો તો કલાકે તમારે 1 વાર ચાટી જવાનું, એક આંગળી ભરી અને ચાટી જવાનું. આવી રીતે તમે કરો એટલે તમને સામાન્ય જે શરદી થઈ છે એમાં તાત્કાલિક રાહત મળી જશે મિત્રો. બીજું લેવા તમને શીતોપલાદી ચૂર્ણ કોઈ ગાંધીની દુકાનેથી ન મળે તો બીજું એક ચૂર્ણ આવે છે તાલીસાદી ચૂર્ણ. આ તાલીસાદી ચૂર્ણની પણ એ પણ ખૂબ સરસ મજાનો આવે, આવું જ કામ કરે છે શીતોપલાદી ચૂર્ણ જેવું. એની એ જ પ્રોસેસ, અડધી ચમચી લઈ 1 થી 1.5 ચમચી મધ ભેળવી એવી જ રીતે બનાવી 8 થી 10 વાર ચાટણ એનું પણ કરવાનું છે. આ બેનું ભેગું નથી કરવાનું. આ ન મળે તો આ લેવાનું, આ ન મળે તો આ લેવાનું. બરાબર. બે આપ્યા છે મેં તમને. હવે આની સાથે કદાચ મિત્રો તમને કોઈને ઉધરસનો પ્રશ્ન થાય, બરાબર, તો ઉધરસ માટે એક બેસ્ટ ઉપાય છે કે આ તો પ્રક્રિયા ચાલુ જ રાખવાની છે, એની સાથે તમે અરડુસી લેજો. અરડુસી નામની વનસ્પતિ બધા જ ગામડામાં મળી જાય છે. એના પાન, એકાદું પાન લઈ થોડુંક પાણી નાખી એને ખાંડી એમાં નાખી એનો ઉકાળો કરી અને 2 થી 3 ટાઈમ પીશો એટલે ઉધરસમાં તમને જબરજસ્ત ફાયદો મળે. ઉધરસ માટે આ વસ્તુ બેસ્ટ છે અરડુસી. અને કુદરતે ઉધરસને કફ કાઢવા માટે જ બનાવી છે. બરાબર. એટલે કફ નીકળી જશે એટલે ઉધરસ ઓટોમેટિક બંધ થઈ જશે. અને છેલ્લે એમ થઈ જાય કે હવે બધું પાકી ગઈ છે શરદી, બરાબર, ત્યારે એક પ્રયોગ એવો કરવાનો છે કે સાંજે ત્રિફળા ચૂર્ણ લેવાનું છે. સાંજે, બરાબર, ત્રિફળા ચૂર્ણની 1 ચમચી નાની લઈ અને ઉપરથી ગરમ પાણી પી લેવાનું છે. 2 દિવસ આવું કરવાનું છે, જેથી તમારું પેટ સાફ થઈ જશે. પેટ સાફ થશે એટલે કે ઝાડા વાટે, સંડાસ વાટે તમારો જે કફ હતો એ નીકળી જશે. બરાબર. જ્યારે પાકી જાય ત્યારે આ પ્રક્રિયા તમારે ત્રિફળા ચૂર્ણ 2 દિવસ સાંજે લેવાનું છે. ત્રિફળા ચૂર્ણ પણ બધી જ જગ્યાએ મળી જાય છે. આવી રીતે સમગ્ર પ્રક્રિયા કરો તો ખૂબ આસાનીથી શરદી અને ઉધરસને મિત્રો મટાડી શકાય છે. અને ઘરે જ, અને જો પેલી ડોક્ટરી દવા કરશો એટલે મટી જશે, પણ એ વારંવાર પાછી થવાની શક્યતા રહેશે. અને બહુ દબાવશો ને, શરદી ઉધરસને બહુ શરીરમાં દબાવી દેશો ને, ગોળી પીને દબાવી દેવું, ગોળી પીને, તો ક્યારેક એનાથી બીજી જ કોઈ સાઈડ ઇફેક્ટ થવાની શક્યતા રહે. એના કરતા આ આયુર્વેદનો બેસ્ટ પ્રયોગ કરી અને આને એકવાર કરો એટલે એકાદા વર્ષ તો પાછી ઉપાધિ રહેશે નહીં મિત્રો. સારું, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, કોઈને પણ ફાયદો થાય એવું કરજો, કોઈને ઉપયોગી થશે. શરદી ઉધરસની અત્યારે મોસમ છે, 2 ઋતુ ભેરી થઈ છે, એટલા માટે ઘણા લોકોને આનો જરૂર છે. એટલે વિડીયો શેર અવશ્ય કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક આપજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.